હેલો સ્ટુડન્ટ, માય સેલ્ફ નરેશ પગી. આગળ જે સલમાન સાહેબે ઇન્ટ્રોડ્યુસ કરાવી દીધું છે કે કયો સબ્જેક્ટ કઈ ફેકલ્ટી લેશે અને એનું જે સબ્જેક્ટ કોડનું જે ઇન્ટ્રોડક્શન કરાવી દીધું છે, બરાબર. તો આજે જે હું જોવાનું છું કે હું જે નરેશ પગી કે જે C++ સબ્જેક્ટ લેવાનું છું થર્ડ કોમ્પ્યુટરમાં, અહીંયા જોઈએ કે આપણી જે C++ જે સબ્જેક્ટનું ઇન્ટ્રોડ્યુસ આપું એ પહેલાં આપણી જે ભૂલ થાય છે મેઇન કે GTUમાં કે આપણે કોન્સન્ટ્રેશન આપણે જે 70 માર્ક્સનું જે GTUનું પેપર આવે છે પણ આપણે એમાંથી પાસ થવા માટે કેટલા લાવવાના હોય છે 23 માર્ક્સ. એ જે 23 માર્ક્સ નહીં આવતા તો આપણી જે કચાશ છે એ કઈ જગ્યાએ રહી જાય છે પહેલાં ત્યાંથી સ્ટાર્ટ કરશું કે આજે જે તમને હું બતાવીશ કે પ્રોગ્રામિંગ ઇન C++માં કેટલો સિલેબસ આવે છે અને કયા ચેપ્ટરને કેટલા માર્ક્સ આવે છે. જો એ જે ચેપ્ટરના માર્ક્સ પ્રમાણે જો આપણે તૈયારી કરીએ તો આપણે સહેલાઈથી આપણે પાસ થઈ જઈ શકીએ છીએ અને GTUમાં 70 માંથી 23 માર્ક્સ તો લાવી જ શકીએ છીએ કે જે વધારે પડતી અઘરી વાત નથી, બરાબર. તો જે આપણે જે આજે હું તમને બતાવીશ કે C++માં કેટલો સિલેબસ છે અને કયા ચેપ્ટરમાંથી કેટલું આવે છે અને કયા ચેપ્ટરમાં કેટલા ટોપિક્સ છે, આજે આપણે જે ફર્સ્ટ મારું જે લેક્ચર છે એની અંદર આપણે ડિસ્કસ કરશું. તો લેટ્સ સ્ટાર્ટ નાઉ. તો ફર્સ્ટ જોઈએ કે આપણે જે સબ્જેક્ટનું ઇન્ટ્રોડ્યુસ કરાવો તમને કે પ્રોગ્રામિંગ ઇન C++. પ્રોગ્રામિંગ ઇન C++ જે સબ્જેક્ટ છે એનો જે સબ્જેક્ટ કોડ છે 333070, બરાબર. તો અહીંથી જે સ્ટાર્ટ કરીએ કે જે 3 જે છે એ શો કરે છે આપણને થર્ડ સેમ અને 7 જે છે બ્રાન્ચ અને સબ્જેક્ટ કોડ 2. ઓકે, નેક્સ્ટ હવે જોઈએ કે GTU ની અંદર જે માર્કિંગ કઈ રીતના આપવામાં આવે છે કે ટોટલ તમારે 150 કે જે 7 ક્રેડિટના જે છે 7 ક્રેડિટ જે છે સબ્જેક્ટની અને ટોટલ કેટલા 150 માર્ક્સ હોય છે અને જે માર્કિંગ છે કઈ રીતના ડિસ્ટ્રીબ્યુશન થઈ કરેલું છે. તો ફર્સ્ટ જોઈએ કે GTU ની જે એક્ઝામ જે છે GTU એક્ઝામ, બરોબર, એક્સટર્નલ GTU એક્ઝામ, એના જે માર્ક્સ હોય છે કેટલા હોય છે 70 માર્ક્સ, એ આપણને ખબર છે. નેક્સ્ટ જે કોલેજ લેવલથી જે થિયરેટિકલ એક્ઝામ લેવાય જે છે, બરોબર, કોલેજ લેવલથી જે થિયરેટિકલ એક્ઝામ લેવાય છે કઈ છે એને આપણે શું કહીએ છીએ કે મિડ સેમ એક્ઝામ, બરોબર. એના જે માર્ક્સ કેટલા હોય છે 30, બરોબર. આ જે થિયરેટિકલ માર્ક્સ છે થિયરીના માર્ક્સ કે છે, બરોબર. હવે બીજું જે કોલેજ લેવલથી બીજું એક લેવાય છે કે વાઇવા એક્ઝામ લેવાય છે અને શું હોય છે કે તમારું જે અસાઇનમેન્ટ વર્કિંગ અને પ્રેક્ટિકલ વર્કિંગના જે માર્ક્સ આપવામાં આવે છે, બરોબર. તો જે વાઇવા જે છે એના જે માર્ક્સ હોય છે 20 અને તમારું જે પ્રેક્ટિકલ અને પ્લસ અસાઇનમેન્ટ જે વર્કિંગ છે જે તમે લખો છો ચોપડા બનાવો છો એનું જે માર્ક્સિંગ આપવામાં આવે છે તમને 30 માર્ક્સ. આમ કરીને ટોટલ કેટલા થાય છે 150 માર્ક્સ હોય છે અને એની અંદરથી તમારે ક્રેડિટ 7 આપેલું છે, બરોબર. જેટલા માર્ક્સ વધારે લાવશો એટલી તમને ક્રેડિટ વધારે મળશે અને STI, CPI અને CGPA ની અંદર તમને ફાયદો થશે, બરોબર. તો આ જે હતી આપણી જે કહે છે માર્કિંગ સિસ્ટમ. હવે નેક્સ્ટ જોઈએ કે પ્રોગ્રામિંગ ઇન C++માં સિલેબસ કેટલો છે. સિલેબસની વાત કરીએ તો ટોટલ આપણે GTU પ્રમાણે આપણે ટોટલ 6 યુનિટ છે, બરોબર. કયા યુનિટની અંદર કેટલા માર્ક્સ છે આપણે નેક્સ્ટ જોઈએ અને કેટલા ટોપિક્સ છે એ બી જોઈ લઈએ આની અંદર. તો ફર્સ્ટ જે યુનિટ 1 જે છે એની અંદર તમને 7 માર્ક્સનું પૂછે છે, બરોબર. ફર્સ્ટ જે યુનિટ છે એનું જે નામ જે છે પ્રિન્સિપલ ઓફ ડબલ OP. હવે ડબલ OP જોઈએ એનું જે ફૂલ ફોર્મ થાય છે ઓબ્જેક્ટ ઓરિએન્ટેડ પ્રોગ્રામિંગ લેંગ્વેજ, બરોબર. હવે પ્રોગ્રામિંગ લેંગ્વેજ કેટલા ટાઈપ્સની છે તો ફર્સ્ટ જે ટોપિક આવશે એની અંદર ટાઈપ્સ ઓફ પ્રોગ્રામિંગ લેંગ્વેજ, બરોબર. ટોટલ 4 ટાઈપ્સની જે પ્રોગ્રામિંગ લેંગ્વેજ છે આગળ જે તમે ભણી ગયા કે સી જે છે કયા ટાઈપ્સની પ્રોગ્રામિંગ લેંગ્વેજ હતી પ્રોસિડ્યુર ઓરિએન્ટેડ પ્રોગ્રામિંગ લેંગ્વેજ હતી, બરોબર. તો ટોટલ 4 ટાઈપ્સની પ્રોગ્રામિંગ લેંગ્વેજ છે. ફર્સ્ટ જે છે એસેમ્બલી લેંગ્વેજ, જેને બીજું કહે છે મોનોલિથિક પ્રોગ્રામિંગ લેંગ્વેજ, બરોબર. નેક્સ્ટ જે પ્રોગ્રામિંગ લેંગ્વેજ જે છે કઈ છે POP કે જે તમારી સી જે છે એનું એક્ઝામ્પલ જે છે કે પ્રોસિડ્યુર ઓરિએન્ટેડ પ્રોગ્રામિંગ લેંગ્વેજ. ત્રીજી જે છે સ્ટ્રક્ચર ઓરિએન્ટેડ પ્રોગ્રામિંગ લેંગ્વેજ, એને SOP કહે છે, બરોબર. સ્ટ્રક્ચર ઓરિએન્ટેડ ફર્સ્ટ કઈ છે એસેમ્બલી લેંગ્વેજ, જેને બીજું કહે છે મોનોલિથિક. પ્રોસિડ્યુર ઓરિએન્ટેડ પ્રોગ્રામિંગ લેંગ્વેજ, સ્ટ્રક્ચર ઓરિએન્ટેડ અને જે આ જે ચેપ્ટર પર જે તમારે જોવાની છે C++. C++ છે કયા ટાઈપની પ્રોગ્રામિંગ લેંગ્વેજ છે તો એ જે છે
ઓબ્જેક્ટ ઓરિએન્ટેડ પ્રોગ્રામિંગ લેંગ્વેજ કે જે મેઇન ફોકસ હોય છે શેના ઉપર હોય છે ઓબ્જેક્ટ આની ઉપર શેના ઉપર સ્ટ્રક્ચર કે પ્રોગ્રામિંગ નું જે સ્ટ્રક્ચર હોય છે એના ઉપર હોય છે નેક્સ્ટ જે પીઓપી મીન્સ કે પ્રોસિજર ઉપર એનું હોય છે અને આ જે છે એસેમ્બલી લેંગ્વેજ પ્રોગ્રામિંગ બીજા જે કોન્સેપ્ટ જે છે કે આ જે ચેપ્ટર ની અંદર તમારા બેઝિક કોન્સેપ્ટ કયા આવે છે C++ ની અંદર એ જોવાનું છે કે ઓબ્જેક્ટ ઓરિએન્ટેડ જે છે એ બીજી લેંગ્વેજ કરતા કઈ રીતના ફાયદાકારક છે અને એના જે એડવાન્ટેजेस કયા અને એની એપ્લિકેશન જોવાનું છે નેક્સ્ટ જે બીજો જે ટોપિક છે આ ચેપ્ટર ની અંદર કે તમારા વેરીએબલ ફર્સ્ટ વેરીએબલ કરીને એક ટોપિક છે કે વેરીએબલ તો તમારે C લેંગ્વેજ ની અંદર જોયું હશે તો વેરીએબલ ડિક્લેરેશન C++ ની અંદર કઈ રીતના થાય છે એ જોવાનું છે નેક્સ્ટ જે છે ડેટા ટાઈપ ઇન C++ ઓપરેટર ઇન C++ તો આ જે ફર્સ્ટ જે ચેપ્ટર છે એના ટોપિક્સ કેટલા છે ટાઇપ્સ ઓફ પ્રોગ્રામિંગ લેંગ્વેજ એની અંદર જે મેઈન આપણે વાત કરશું ડબલ ઓપી એના પછી જે છે કે વેરીએબલ ડિક્લેરેશન ડેટા ટાઇપ્સ અને બીજું જે છે ઓપરેટર કયા આવે છે ઓપરેટર્સ કઈ રીતના યુઝ થાય છે બરોબર આ જે છે ચાર ટોપિક્સ જે મેઈન જે છે કે પ્રિન્સિપલ ઓફ ડબલ ઓપી ની અંદર આપણે જોવાનું છે જે કેટલા માર્ક્સ નું પૂછાય છે તમને જીટીયુ માં 7 માર્ક્સ નું હોય છે આની અંદરથી બરોબર નેક્સ્ટ જે સેકન્ડ યુનિટ ની વાત કરીએ કે ફંક્શન ઇન C++ ફંક્શન ઇન C લેંગ્વેજ તો આપણે જોઈ લીધું કે C લેંગ્વેજ માં જે એડવાન્સ ACP નામનો જે સબ્જેક્ટ આવતો એની અંદર ફંક્શન કરીને ચેપ્ટર આવતું છે એના રિલેટેડ હતું C લેંગ્વેજ રિલેટેડ પણ આપણે જોવાનું છે કે ફંક્શન C++ માં કઈ રીતના યુઝ થાય છે એની સિન્ટેક્સ કઈ રીતના છે એનું પ્રોગ્રામિંગ કઈ રીતના છે એ આપણે જોવાનું છે આની અંદર તો ફર્સ્ટ જે ટોપિક હશે ફંક્શન નેક્સ્ટ જે બીજો જે ટોપિક્સ છે કે મોસ્ટ આઈએમપી જે તમારા આ જે ચેપ્ટર ની અંદરથી ક્લાસ કરીને જે ટોપિક્સ છે ક્લાસ જે છે ટાઇપ્સ ઓફ ક્લાસ હશે એની અંદર ક્લાસના પ્રોગ્રામિંગ હશે એનું જે લોજિક હશે અને બીજી કે આના સિવાય એક બીજો જે ટોપિક્સ છે ઓબ્જેક્ટ બરોબર ઓબ્જેક્ટ નું ડિક્લેરેશન આ જે બે ટોપિક્સ છે મોસ્ટ આઈએમપી જે છે કે ચેપ્ટર નંબર 2 જે છે ટોટલી આ બે કોન્સેપ્ટ ઉપર છે બરોબર તો મેઈન જે ફોકસ આની ઉપર કરવામાં આવે તો આ જે ચેપ્ટર માંથી કેટલા આવે છે 24 માર્ક્સ આવે છે જે તમે ઈઝીલી રીતના લઈ શકો છો મેઈન જે ફોકસ છે મોસ્ટ ઓફ પ્રેક્ટિકલ આ જે ચેપ્ટર જે છે યુનિટ નંબર 2 ની અંદર જે છે આપણે મોસ્ટ ઓફ પ્રેક્ટિકલ વર્કિંગ હશે બરોબર ટોટલી પ્રેક્ટિકલી છે બરોબર બીજું જે છે કે એરે જે છે કઈ રીતના યુઝ થાય છે ક્લાસ ની અંદર બરોબર ઓબ્જેક્ટ કઈ રીતના યુઝ થાય છે એરે ની અંદર એ જે બધું જે છે આપણે આ જે ચેપ્ટર નંબર 2 છે એની અંદર જોવાનું છે જે 24 માર્ક્સ નું પૂછાય છે ઓનલી ચેપ્ટર નંબર 2 24 માર્ક્સ જે આપણે 23 માર્ક્સ લાવવાના છે પણ આ જે ચેપ્ટર કેટલું છે 24 માર્ક્સ મેઈન ફોકસ આ ચેપ્ટર ઉપર કરવામાં આવે તો બી આપણે ઈઝીલી રીતના પાસ થઈ જઈએ બરોબર નેક્સ્ટ જે ચેપ્ટર નંબર 3 જે છે કન્સ્ટ્રક્ટર અને ડિસ્ટ્રક્ટર બરોબર આ જે બધા જે કોન્સેપ્ટ છે કન્સ્ટ્રક્ટર છે ઇનહેરિટન્સ પોઇન્ટર વર્ચ્યુઅલ ફંક્શન પોલીમોર્ફિઝમ પછી ઓપરેશન્સ નેક્સ્ટ જે છે ક્લાસ અને ઓબ્જેક્ટ આ જે બધા જે કોન્સેપ્ટ કોના છે ડબલ ઓપી ના જે કોન્સેપ્ટ છે બધા જે આગળના ચેપ્ટર જે છે ચારે ચાર જે છે પાંચ જે ચેપ્ટર છે એ બધા કોન્સેપ્ટ કોના છે ડબલ ઓપી ના ફર્સ્ટ ચેપ્ટર ની અંદર જ હું તમને બતાવી દઈશ નેક્સ્ટ જે ટોપિક હતો યુનિટ નંબર 3 ની આપણે વાત કરતા હતા કે કન્સ્ટ્રક્ટર અને ડિસ્ટ્રક્ટર બરોબર આ જે આની અંદર શું આવે છે જોવાનું છે કે આની ડેફિનેશન જોઈશું કન્સ્ટ્રક્ટરની બરોબર કન્સ્ટ્રક્ટરની ડેફિનેશન બીજું જે ટોપિક્સ છે ટાઇપ્સ ઓફ કન્સ્ટ્રક્ટર હશે અને નેક્સ્ટ લાસ્ટ જે છે ડિસ્ટ્રક્ટર આનો યુઝ શું કઈ રીતના વર્કિંગ કરે છે એ આપણે યુનિટ નંબર 3 ની અંદર જોઈશું અને આ જે યુનિટના જે છે 12 માર્ક્સ છે કે જે નાનું ચેપ્ટર છે પણ કેટલા 12 માર્ક્સ ની અંદર પૂછાય છે કેટલા ત્રણ જ ટોપિક છે મેઈનલી ડેફિનેશન ઓફ કન્સ્ટ્રક્ટર ટાઇપ્સ ઓફ કન્સ્ટ્રક્ટર અને બીજું આવે છે ડિસ્ટ્રક્ટર આનું જે પ્રોગ્રામિંગ આવશે થોડું એ બી આપણે આ ચેપ્ટર ની અંદર જોઈ લેશું નેક્સ્ટ જે ચેપ્ટર જે છે ચેપ્ટર નંબર 4 યુનિટ નંબર 4 જે છે ઇનહેરિટન્સ બરોબર હવે ઇનહેરિટન્સ શું છે એ તમે બાયોલોજીમાં જોયું હશે કે બાયોલોજીમાં એક કોન્સેપ્ટ આવતો ઇનહેરિટન્સ 12th વાળા જે હશે 12th જે ફેલ થયા છે કે જે સ્ટુડન્ટ હતા 12th માં જોયું હશે કે ઇનહેરિટન્સ નો કોન્સેપ્ટ કઈ રીતના આવતો હતો બરોબર બાયોલોજીમાં આવતો હતો બરોબર પણ આપણે પ્રોગ્રામિંગમાં કઈ રીતના ઇનહેરિટન્સ થાય છે જોવાનું છે તો આની અંદર આવશે ડેફિનેશન ઓફ ઇનહેરિટન્સ ટાઇપ્સ ઓફ
ઇનહેરિટન્સ, અને આ જે ઇનહેરિટન્સ જે છે ક્લાસની અંદર કઈ રીતના યુઝ થાય છે એ જોવાનું છે, બરોબર. અને આ જે ચેપ્ટર જે છે 14 માર્ક્સનું છે. આ જે બે ચેપ્ટરની બી વાત કરીએ, જો તમારા ચેપ્ટર નહીં કરવું હોય તો યુનિટ નંબર 3 અને 4 જે છે એ બંને થઈને કેટલા 26 માર્ક્સના થાય છે, અને બંને નાના ચેપ્ટર છે આના કરતા, યુનિટ નંબર 2 કરતા, બરોબર. નેક્સ્ટ જે છે યુનિટ નંબર 5 જે છે કયું છે પોઇન્ટર. પોઇન્ટર તમે બનાવી જશો, પોઇન્ટર કોને કહેવાય, બરોબર. એની આ ડેફિનેશન છે, અને એના સિવાય એક બીજો ટોપિક આવે છે પોઇન્ટર ની અંદર, ધીસ પોઇન્ટર કરીને આવે છે, બરોબર. તો એ જે ધીસ પોઇન્ટર જે છે તમે સી લેંગ્વેજ ની અંદર જોયું છે, એ જે ધીસ પોઇન્ટર જે છે આપણે સી++ માં કઈ રીતના યુઝ થાય છે એ જોવાનું છે. નેક્સ્ટ બે જે આ ટોપિક છે, નેક્સ્ટ ટોપિક વર્ચ્યુઅલ ફંક્શન અને પોલીમોર્ફિઝમ. આ બંને ટોપિક્સ છે એકબીજાથી ઇન્ટર રિલેટેડ છે, કે કઈ રીતના એની અંદર જે મેઇન આવે છે કે ફંક્શન ઓવરલોડિંગ અને ફંક્શન ઓવરરાઇડિંગ, જે મેઇન ટોપિક આ બેની અંદર છે, બંને એકબીજા જોડે ઇન્ટર રિલેટેડ છે. આપણે આ ચેપ્ટરની અંદર જોઈશું આ વર્ચ્યુઅલ ફંક્શન કોને કહેવાય અને પોલીમોર્ફિઝમ કોને કહેવાય, બરોબર. નેક્સ્ટ જે ટોપિક છે યુનિટ નંબર 6, બરોબર. યુનિટ નંબર 5 ના જે માર્ક્સ છે કેટલા છે 6 માર્ક્સનું પૂછાય છે તમને. યુનિટ નંબર 6 જે છે કે આની અંદર જોવાનું છે કે ઇનપુટ સ્ટ્રીમ અને આઉટપુટ સ્ટ્રીમ, કે જે સી લેંગ્વેજ હતી એની અંદર તમે કરતા કે printf અને scanf યુઝ કરતા, જ્યારે આની અંદર આપણે યુઝ કરશું જેને આપણે શું કહેતા સ્ટ્રીમ ક્લાસીસ કહેતા, બરોબર. જ્યારે આની અંદર બે યુઝ થશે cin અને cout. તો એને આ જે વર્કિંગ કઈ રીતના કરે છે એ જોવાનું છે, અને પ્લસ હેડર ફાઇલ, બરોબર. આના સિવાય એક ટોપિક છે મેનિપ્યુલેટર. મેનિપ્યુલેટર કરીને એક ટોપિક છે એ જોવાનું છે ચેપ્ટર નંબર 6 ની અંદર. બે જે સ્ટ્રીમ જે છે cin અને cout, આ બે જે સ્ટ્રીમ અને પ્લસ મેનિપ્યુલેટર, બરોબર. આ જે છે આ જે ચેપ્ટર ની અંદર જે કેટલા પૂછાય છે 7 માર્ક્સ નું તમને પૂછાય છે, બરોબર. તો ટોટલ આપણે જોયું કે ફર્સ્ટ જે ચેપ્ટર છે એની અંદરથી આટલા ટોપિક્સ છે અને 7 માર્ક્સ. યુનિટ નંબર 2 24 માર્ક્સ અને આ ટોપિક્સ, બરોબર. યુનિટ નંબર 3 12 માર્ક્સ અને ટોપિક્સ, બરોબર. નેક્સ્ટ યુનિટ નંબર 4 ની અંદર, યુનિટ નંબર 5 અને યુનિટ નંબર 6 ની અંદર આપણે જે માર્કિંગ જોયું. હવે બીજી વાત એ છે કે નેક્સ્ટ લેક્ચર થી આપણે સ્ટાર્ટ કરશું કે પ્રોગ્રામિંગ ઇન C++. હવે આજે પ્રોગ્રામિંગ કોને કહેવાય ફર્સ્ટ અહીંથી સ્ટાર્ટ કરીશ. બિફોર સ્ટાર્ટિંગ ધ યુનિટ 1, યુનિટ 1 સ્ટાર્ટ કરવું એ પહેલા આપણે જોઈશું કે પ્રોગ્રામિંગ કોને કહેવાય, બરોબર. હવે પ્રોગ્રામિંગ કઈ રીતના વર્કિંગ કરે છે, કોમ્પ્યુટરમાં પ્રોગ્રામિંગ ની શું જરૂર, એ જે છે આપણે નેક્સ્ટ લેક્ચર ની અંદર વાત કરશું, બરોબર. હવે બીજી વાત કે તમારે જે C++ ની અંદર જે C++ ભણીએ છીએ પહેલા તમારે C લેંગ્વેજ ની અંદર જવું પડશે કે CP અને ACP જે સબ્જેક્ટ આવતા એની અંદર જે વેરિયેબલ જે છે, ડેટા ટાઇપ્સ કોને કહેવાતા, ઓપરેટર કોને કહેવાતા, જે C ની લેંગ્વેજ ની અંદર હતું કે જે બધું જ જે છે C++ ની અંદર આવે છે. પણ અમુક જે નવા ટોપિક્સ છે એને આપણે ડિટેલમાં જોઈશું, અને જે તમારે આગળનું જે CP અને ACP જે છે એની અંદર જે આ ટોપિક્સ આવતા એ તમારે જોવા પડશે, બરોબર. અને નેક્સ્ટ જે લેક્ચર ની અંદર આપણે વાત કરશું કે વોટ ઇઝ C++ થી આપણે સ્ટાર્ટ કરશું અને પ્રોગ્રામિંગ કોને કહેવાય, બરોબર. તો આ જે લેક્ચર જે છે જેની અંદર કોઈને કઈ ડાઉટ હોય તો મને પૂછી શકો છો, બરોબર. નેક્સ્ટ લેક્ચરમાં આપણે મળશું નેક્સ્ટ ટોપિક સાથે, બરોબર. થેન્ક યુ.